30-32 વર્ષ જૂની આ જગ્યા છે અને દિલથી ઘર જેવું જમાડે છે. કોઈ એવી સબ્જી આપણી કે સ્પેશિયલ જે હોય? પાત્રા છે, ઊંધિયું છે, એ સૌથી વધારે ડિમાન્ડ છે. રસપાત્રાનું શાક. હા, અને ઊંધિયું. આ છે ને મને કીધું હતું કે કાંઈક અમારી સ્પેશિયલ ચટણી છે એ ટ્રાય કરજો. જે વર્ષોથી અમારા દાદાએ જે આપ્યું છે હથરોટી, પછી મમ્મીને આપી, અને અમારા મમ્મીમાંથી હવે અમને ટીચિંગ કરી શીખડાયું છે. બધું શીખવાડ્યું? હા, શીખડાવ્યું. અને લાસ્ટ 6 વર્ષથી તો બપોરે હું ઘરે જમ્યો જ નથી. શું વાત કરો? 6 વર્ષથી નહીં. હું સવારે 11:30 વાગે ઘરે નીકળું તો 3 વાગે જમવા તો અહીંયા જવાનું. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે રાજકોટ ફૂડ સિરીઝ ચાલી રહી છે અને હું આવ્યો છું અત્યારે રાજકોટમાં માર્કેટિંગ યાર્ડવાળા રોડ ઉપર અને એક્ઝેક્ટ આ લોકેશન છે અત્યારે આમ લેફ્ટ સાઈડ જાય ને તો RTO ઓફિસ આવે એની પહેલાં જ મનહર પરોઠામાં આવ્યો છું. આ જગ્યાએનું મેઇન રીઝન તમને કહી દઉં કે 8 થી 9 જાતના શાક બનાવે છે. ઘણા બધા લોકોએ આપણને આ જગ્યા રિકમેન્ડ કરી હતી. 30-32 વર્ષ જૂની આ જગ્યા છે અને દિલથી ઘર જેવું જમાડે છે. કેવું છે ટેસ્ટમાં અંદર જઈને તમને બતાવું. ચાલો શરૂ કરીએ. અંદર આવતા હોય આ સાહેબ અહીંયા બેઠા છે કાઉન્ટર ઉપર, અહીંના ઓનર છે. શું નામ સાહેબ તમારું? છગનભાઈ. છગનભાઈ વાડોલિયા. ઓકે. CM વાડોલિયા. હા. છગનભાઈ કેટલા વર્ષ થયા આપણે? 32. બિઝનેસને 32 વર્ષ થયા ને? હા. અને શરૂઆત કોને, તમે જ કરી હતી? મારા ફાધરે પહેલાં, પછી મેં સંભાળ્યું. બરાબર. અને શરૂઆત કરી ત્યારે આટલી બધી સબ્જી રાખતા? અત્યારે 9 જાતની સબ્જી છે. ત્યારે સબ્જી 4 જ રાખતા. 4? હા. પછી ધીમે ધીમે જનસંખ્યા વધતી ગઈ. હા. એમ પછી ઉત્તરોત્તર વધારો કરતા ગયા. મેનુમાં વધારો કરતા ગયા. અને 32 વર્ષ આ જ જગ્યાએ થયા કે આની પહેલા બીજી? આ જ જગ્યાએ. અને મેં એવું સાંભળ્યું છે ખાલી એક જ ટાઈમ જમાડો છો? હા. કોઈ એવી સબ્જી આપણી કે સ્પેશિયલ જે હોય કે ભાઈ વધારે લોકો અહીંયા ખાવાનું પસંદ કરતા હોય? હા, પાત્રા છે, ઊંધિયું છે, એ સૌથી વધારે ડિમાન્ડ છે. રસપાત્રાનું શાક. હા. અને ઊંધિયું. ઓકે. ટાઈમિંગ શું હોય છે આપણો? જમવાડવાનો ટાઈમ છે 11 થી 4. 11 થી 4. હવે એક કિચનમાં અમને પરમિશન હોય તો જવા માંગી છીએ. હા, બરાબર ને? જઈ શકો છો. ઓકે, થેન્ક યુ. આમ તો અહીંયા કિચન ઓપન જ છે, જેને અંદર આવવું હોય ફૂડ છે જોઈ શકે છે. આ એમના દીકરા છે. શું નામ સાહેબ તમારું? હિતેશભાઈ વાડોલિયા. હિતેશભાઈ. ઓકે. પાર્સલ કરતા લાગો? હા, પાર્સલ ચાલુ છે. હિતેશભાઈ, હવે 2 મિનિટ ખાલી અમને બધી સબ્જી બતાવી દેશો કઈ કઈ આજે બનાવી છે? હા, આજનું મેનુમાં ઊંધિયું છે. આ ઊંધિયું. પછી રસપાત્રા છે. ઓકે. રસપાત્રાનું શાક. આ મને તમારા ફાધરે કીધું કે સ્પેશિયાલિટીમાં એક ઊંધિયું ને રસપાત્રા. ઓકે. આજે ગુરુવાર છે એટલે વાર પ્રમાણે ઢોકળીનું શાક બનાવ્યું છે. ઓકે. ઢોકળી છે. ઓકે. એટલે દર અલગ અલગ દિવસે અલગ અલગ શાક હોય. આજે ગુરુવારના હિસાબે ઢોકળી. ઓકે. દર ગુરુવારે ઢોકળી હોય? ગુરુવાર ઢોકળી હોય. સેવ ટમેટા. હા, સેવ ટમેટા. આ ભરેલા રીંગણા. ભાઈ વારે વાહ. બધાને ભાવે એવું લસણિયા બટેટા. ભાઈ તીખું ખાવું છું હું તો. થોડુંક સ્પાઈસી આવે ને? મીડિયમ સ્પાઈસી આવશે. મજા આવશે. ઓકે. અત્યારથી જ મોઢામાં પાણી આવવા માંડે. અરે જમજો તમે નિરાતે. આ છે આપણે વટાણા બટેટા. ઓકે. વટાણા બટેટા. પછી કોઈ રિયા હોય અને મોરું ખાવું હોય સબ્જી, સાવ મોરી તો સૂકી ભાજી આપણે બનાવી છે. ઓકે. રેગ્યુલર કેટલા શાક બને છે? રેગ્યુલર આપણે 9 શાક બને છે. ઓકે. આ એક કઠોળ રાખી છે આપણે. આજે કઠોળનો દાલ ફ્રાયનો વારો હતો ગુરુવારના હિસાબે, એટલે દાલ ફ્રાય બનાવ્યું છે. ઓકે. અને આ વટાણાવાળા રાઈસ. આ રાઈસ છે, અને પ્લેન રાઈસ. આ દાળ છે. તુવેરની દાળ. દાળ પાણી રાઈસ. અને આ લાઈવ અહીંયા ગરમા ગરમ અત્યારે
રોટલી બને છે. હિતેશભાઈ, આ તમે મને જાણ કરતા હતા કે આ આખું લાકડામાંથી બનાવ્યું છે ને? નહીં, લાકડાની ભઠ્ઠી છે. લાકડાની ભઠ્ઠી છે. હા. ઓકે, નીચેથી ઓલા લાકડા. હા હા. પહેલી દેશી પદ્ધતિથી રોટલી આપણે ગરમ ગરમ લાકડાની પ્લેટ ઉપર લાકડાની ભઠ્ઠીમાં જ બનાવી છે. વર્ષો થઈ ગયા, આટલા વર્ષ. રોટલી, રોટલા અને પરોઠા ત્રણેય વસ્તુ. ઓકે. બટર પરોઠા. બટર પરોઠા. બટર પરોઠામાં પાછું શું બટર રેડીમેડ કે આપણે? નહીં, આપણું ઘી. આપણે અહીંયા જે છાશમાંથી માખણ ઉતરે ને એનું આપણે ઘી બનાવીએ છીએ. ઓકે. અને એ જ ઘીને આપણે પરોઠા બનાવી દઈએ છીએ આપણે. બરાબર. ઓકે. આ બધું આનંદભાઈ તમે જોવો છો, આ બધી વસ્તુની મહેનત મારા મમ્મી પપ્પાની છે. અને આ છે અમારા મમ્મી છે, જે વર્ષોથી અમારા દાદાએ જે આપ્યું છે હથરોટી, પછી મમ્મીને આપી. અને અમારા મમ્મીમાંથી હવે અમને ટીચિંગ કર્યા, શીખડાયું છે બધું. શીખવાડ્યું. હા, શીખડાવ્યું. શું નામ તમારું? મારું નામ ભાનુબેન. ઓકે. એટલે તમે રેગ્યુલર રેસ્ટોરન્ટમાં આવી રીતના? રેગ્યુલર. હા, રેગ્યુલર. હા હા. સબ્જી કોણ બનાવે? સબ્જી હું પોતે જ બનાવું છું. તમે જ બનાવો? હા હા. તમે છેલ્લા કેટલા વર્ષથી આ બધી સંભાળો છો? હું તો 30 વર્ષ થઈ ગયા. ઓકે. રેસ્ટોરન્ટની શરૂઆત ત્યાંથી તમે બધું હેન્ડલ કરો હા છો? હા હા. થેન્ક યુ. વિજયભાઈ, યસ વિજય. ઓકે, એટલે તમે અહીંયા એઝ અ કસ્ટમર તરીકે કે મિત્ર તરીકે? એક એઝ એ કસ્ટમર પહેલાં, અત્યારે મિત્ર તરીકે. શરૂઆત કસ્ટમર તરીકેની હતી, પણ હવે સારા મિત્ર તરીકેની છે. અચ્છા. હા, એટલે મિત્ર એટલા માટે કે ટૂંકમાં નેચરલ સરસ મજાનું આવું જમવાનું તો રાજકોટમાં આપણે કોઈ દિવસ ક્યાંય ખાધું નથી. એટલા રિઝનેબલ રેટની અંદર આટલું શુદ્ધ જમવાનું જેને કહેવાય કે હજી સુધી આપણે ક્યાંય જમ્યા નથી એમ. અને લાસ્ટ 6 વર્ષથી તો બપોરે હું ઘરે જમ્યો જ નથી. શું વાત કરો? 6 વર્ષથી નહીં. હું સવારે 11:30 વાગે ઘરે નીકળું તો 3 વાગે જમવા તો અહીંયા જ આવવાનું. થેન્ક યુ સાહેબ. ઓકે. જમવાનું આવી ગયું છે અને હિતેશભાઈ મને વાત કરતા હતા કે આ બધી સબ્જી અમારે બહુ ભીડ હોય ને ત્યારે આવી રીતના એક સાથે કાઢીને બતાવી કે ભાઈ કયું શાક જોઈએ છે. હા, બરોબર છે. ઓકે. જેને જે ચોઈસની હોય પછી લોકો લઈ શકે. હા, આ આપણે રસપાત્રા એક ટ્રાય કરીએ. આ રસપાત્રા છે ને? આ રસપાત્રા છે. પછી એક ઊંધિયું ટ્રાય કરીએ. પાપડની શું કિંમત છે સાહેબ? પાપડ 10 રૂપિયા. આ કોઈ બી સબ્જી 55 રૂપિયા ને ઊંધિયું 60 રૂપિયા, બરાબર ને? બધાય 55. ઊંધિયાને 55. ઓકે. અને લસણિયા બટેટા કયા છે? હા, એ લસણ. હા, આ સ્પાઇસી હોય ને? આ છે રજવાડી ટોપરી. રોટલીની સાઇઝ મોટી છે, એકદમ રૂમાલી રોટી છે. અને સાહેબે ખ્યાલ છે કે હું ફોટોગ્રાફ્સને શૂટ કરતા હતા એટલે રોટલી ઠંડી થઈ ગઈ હતી, બદલાવી દીધી છે. અને આ શ્રીખંડ છે, ફ્રૂટ શ્રીખંડ. આ સ્પેશિયલ બનાવડાવે છે અને 50 રૂપિયા એક વાટકીની કિંમત છે. સાઇઝ મોટી છે. આપણે હવે રસપાત્રાથી શરૂઆત કરશું પહેલાં. અળવીના પાનના પાત્રા બનાવ્યા છે. ગ્રેવીનો ટેસ્ટ મેઇન છે. ઊંધિયું ખટમીઠું જોઈએ એટલે આપણે સૌથી પહેલાં થોડુંક સ્પાઇસી શાક જે કહેવાય એ ટ્રાય કરશું. જે છે લસણિયા બટેટા. જે આખી નાની બટેટી હોય એનું બનાવવામાં આવ્યું છે. જોરદાર. આ લસણની કળિયું છે, વઘારમાં નાખ્યું હોય. મોઢામાં મૂકતા આવે તો જોરદાર ગાર્લિક ફ્લેવર આવે છે લસણની. બહુ મસ્ત. અને બહુ સ્પાઇસી નથી, મીડિયમ છે એટલે કોઈ બી ખાઈ શકે. આ છે ને, મને કીધું હતું કે આ અમારી સ્પેશિયલ ચટણી છે એ ટ્રાય કરજો.
સાથે લઈ લઈ. વન ટાઈપ ઓફ આપણે ઓલું ખારિયું બને ને એના જેવો ટેસ્ટ છે, સરસ છે. અને આ ઊંધિયું માપે ગળાશ છે એટલે ટેસ્ટ બહુ સારો છે. આ જો ઢોકળી છે, એકદમ ક્લોઝઅપ બતાવજો. ચણાના લોટની બનાવેલી, એકદમ સોફ્ટ છે, બહુ મસ્ત. સ્લાઈડ એવો ખટાશનો ટેસ્ટ આવ્યો, કેમ કે આ છાશમાં બનાવી હોય, મજા આવી ગઈ. અને હવે આ શ્રીખંડ ટ્રાય કરીએ. આ શ્રીખંડ ગરમી શરૂ થઈ ગઈ છે અને ગુજરાતી દરેક લોકોને બપોરે કાં કેરીનો રસ જોશે કાં શ્રીખંડ જોશે. અહીંયા શ્રીખંડ અત્યારે મળે છે અને બહુ મસ્ત છે. હવે હું જમવાનો આનંદ માણું આગળ. દાળ ભાત અહીંયા છે. એ સિવાય તમને કીધું કે તમારી કાંઈ સ્પેશિયલ ડિમાન્ડ હોય તો બી બનાવી દે છે. અને ઘણું બધું સલાડમાં ને એ પણ આપેલું છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. અને રાજકોટના જે લોકો જોતા હોય તો આ જગ્યાએ જઈમાં હોય તો જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.